તો સ્વાગત છે ગાઈસ તમારું વીકેન્ડની નેક્સ્ટ વિડિયો અંદર। તો આજે તમે શીખવાનું છે, તમે સ્ક્રીન ઉપર ટેરેસ જોઈએ આપણે શીખવાના છે ટેરેસ બરાબર છે। ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખજો, કારણ કે મારે દરેક વિડિયો નોટિફિકેશન સૌથી તમને પહેલા મળી શકે। તો વિડિયો સ્ટાર્ટ કરે છે તો સૌથી પહેલા તમારે અલાઇટ મશીનને ઓપન કરી લેવાનું છે। ઓપન કર્યા બાદ આપણે સિમ્પલી પ્લસ વાળા આઇકન પર ક્લિક કરવાનું છે। તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે હું વેરિએશન કરું છું બરાબર છે। પ્લસ વાળા આઇકન પર ક્લિક કરીને પેન્સિલના આઇકન પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ અહીંથી 80 ને 30 આપણે પ્રોજેક્ટ લખી લેવાનું છે। તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બરાબર છે। ત્યારબાદ આપણે અહીંથી ક્રિએટ પ્રોજેક્ટ કરવાનું છે। તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કઈ રીતે હું કરું છું બરાબર છે। ત્યારબાદ આપણે કયા પ્રકારનો ઇન્ટરફેસ આવી જશે। ત્યારબાદ આપણે પ્લસ વાળા આઇકન પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ આપણે મ્યુઝિકમાં જતું રહેવાનું છે। મ્યુઝિકમાં જઈને આપણે અહીંથી મ્યુઝિક એડ કરવાનું રહેશે। પછી એ જ મ્યુઝિક તમને ટેલિંગ ગ્રુપમાં પ્રોવાઈડ કરીશ, તમે તેથી ડાઉનલોડ કરી લેજો બરાબર છે। ત્યારબાદ મ્યુઝિક એડ કરી લીધું છે। એડ કર્યા પછી આપણે બેક આવવાનું છે। બેક આવીને જે આપણી એક્સએમએલ પીસીની લિંક છે એની પર જતું રહેવાનું છે બરાબર। એક્સએમએલ પીસીની લિંક છે તમને ટેલિંગ ગ્રુપમાં મળી જશે બરાબર છે। તો આપણે જે ઇફેક્ટ છે એથી આપણે કોપી કરવાના છે બરાબર છે, એટલે કે ઉપરથી કોપી લેયર કરી નાખવાના છે। ઇફેક્ટ કોપી નહીં કરવાના, કોપી લેયર કરી નાખવાના છે બરાબર છે। કોપી લેયર કરીને આપણે આપણા પ્રોજેક્ટ પર આવી જવાનું છે, જેમ સિમ્પલ હું જોઈ શકો સ્ક્રીન પર કઈ રીતે આવું છું। ત્યારબાદ આપણે અહીંથી પેસ્ટ કરી દેવાનું છે બરાબર છે। આપણે 4 લેયર આપણે અહીંથી લગાવવાના છે બરાબર છે। ફર્સ્ટ આપણે પેસ્ટ કરી દઈએ છીએ, પછી બીજા બીટ માર્ક પર આવી જવાનું છે। બીજા બીટ માર્ક પર આવીને આપણે ઉપરવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે। અહીંથી આપણે બીજો પેસ્ટ કરી દઈશું। પછી આપણે આગળ આવવાનું છે બીટ માર્ક પર, પછી ત્રીજો બીટ આપણે પેસ્ટ કરી દઈશું। પછી આગળ આપણે આવવાનું છે બીટ માર્ક પર અને અહીંથી આપણે ચોથા બીટ માર્ક પર પેસ્ટ કરી દઈશું બરાબર। તમે જોઈ શકો સ્ક્રીન પર કઈ રીતે હું કરું છું બરાબર। જોઈ શકો સ્ક્રીન ઉપર કે આપણા 4 લેયર છે લાગી ગયા છે બરાબર। પછી આપણે પ્લસ વાળા આઇકન પર ક્લિક કરવાનું છે બરાબર છે। ક્લિક કર્યા બાદ આપણે અહીંથી એક વિડીયો એડ કરવાનું છે બરાબર છે। એ વિડીયો તમે ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે બરાબર છે। ટેલિગ્રામ ગ્રુપ જોઈન ના થાય તો જોઈન થઈ જજો બરાબર છે। તો સિમ્પલી આપણે અહીંથી આપણે એની વિડીયોને એડ કરી લઈશું, જે રીતે હું કરું છું તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર। પછી જે વિડીયોનો વોલ્યુમ હોય એને આપણે ઓફ કરી નાખવાનો છે બરાબર છે। ઓફ કર્યા બાદ આપણે આગળ આવવાનું છે બીજા બીટ માર્ક પર। બીજા બીટ માર્ક પર અહીંથી આપણે કટ કરી દેવાનું છે બરાબર છે। તો સિમ્પલી તમે જોઈ શકો છો કટ કઈ રીતે કરું છું બરાબર છે। ત્યારબાદ જે આપણે એને કોપી કરી લેવાનું છે। કોપી કરવા માટે સિમ્પલી એને પર ટચ કરજો। ટચ કર્યા બાદ ઉપર જે ઓપ્શન છે એની પરથી આપણે કોપી લેયર કરી નાખજો। કોપી લેયર કર્યા બાદ આપણે બીટ માર્ક પર આવી જવાનું છે। બીટ માર્ક પર આવીને આપણે અહીંથી ઉપર જે ઓપ્શન છે એની પર ક્લિક કરીને આપણે છેલ્લેથી બીજા નંબરનો પેસ્ટ ઓપ્શન આવી જશે બરાબર। તેથી આપણે પેસ્ટ કરવાનું છે, પછી ત્રીજા ઓપ્શન પર આવી જવાનું છે, એટલે કે ત્રીજા બીટ માર્ક પર આવી જવાનું છે। ત્રીજા બીટ માર્ક પર આવીને આપણે અહીંથી પણ આપણે જે રીતે કરી એ રીતે પણ આપણે એને પેસ્ટ કરવાનું છે। તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર હું કઈ રીતે કરું છું બરાબર। ત્યારબાદ થોડા ઓપ્શન પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ અહીંથી આપણે ફોટા લેવાના છે બરાબર છે, ઇમેજ લેવાના છે બરાબર। ત્યારબાદ આપણે એને ફૂલ સ્ક્રીનમાં કરી દેવાનું છે બરાબર છે। આપણે પછી પ્લસ વાળા આઇકન પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ આપણે બીજો ફોટો લેવાનો છે। ફોટો લઈને આપણે એને ફૂલ સ્ક્રીનમાં કરી દેવાનો છે બરાબર છે, જે રીતે હું કરું છું તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કઈ રીતે હું કરું છું બરાબર છે। એનિમેશન પણ કરું છું બરાબર છે, કઈથી કરું છે। પછી ત્યારબાદ આપણે આગળ એને કટ કરી દેવાનું છે બરાબર છે। ત્યારબાદ પછી આપણે પ્લસ વાળા આઇકન પર ક્લિક કરવાનું છે। પછી ત્રીજો ફોટો લેવાનો છે, પછી આપણે એને ફૂલ સ્ક્રીનમાં કરી દેવાનો છે। પછી ફૂલ સ્ક્રીનમાં કરીને આપણે જે એક્સ્ટ્રા પાર્ટ પર ડિલીટ કરી નાખવાનો છે બીટ પ્રમાણે બરાબર। જેટલા બીટ છે એ રીતે તમારે લઈ લેવાના છે ફોટા બરાબર છે। ત્યારબાદ આપણે બીજો ફોટો લેવાનો છે, પછી આપણે એ રીતે પ્રોસેસ કરવાની છે બરાબર છે। પછી આગળ આવીને આપણે કટ કરી નાખવાનું છે। તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કઈ રીતે હું કરું છું એ રીતે તમારે પણ કરી લેવાનું છે બરાબર સિમ્પલી। તો તમે જોઈ શકો આપણે અહીંથી 4 ફોટા લઈ લેવાના છે બરાબર છે। 4 ફોટા આપણે લઈ લેવાના છે। 4 ફોટા લઈને આપણે કંઈક આ પ્રકાર લઈ લઈશું, તમે જોઈ શકો છો બરાબર છે। પછી આગળની પ્રોસેસ કહું છું બરાબર છે। 4 ફોટા આપણે ફટાફટ લઈ લઈએ છીએ બરાબર છે। તો આપણે ફટાફટ લઈ લઈએ અને ફૂલ સ્ક્રીનમાં પણ કરી દઈએ છીએ બરાબર છે। તો તમને સમજણ પડે એટલે માટે હું વિડીયો સ્કીપ નથી કરતો બરાબર છે, કારણ કે સ્કીપ કરે તો તમને ખબર નહીં પડે બરાબર છે। તો તેમાં આપણે એક્સ્ટ્રા પર ડિલીટ કરી નાખવાનું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર। તો આપણે 4 ફોટા જે લાગી ગયા છે। પછી આપણે આગળની જે વિડીયો હતી એને કોપી કરવાની છે બરાબર છે। તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર જે આપણે વિડીયો લગાવી તેને કોપી કરવાની છે। પછી છેલ્લા જે બીટ માર્ક છે એના પર આવીને આપણે એને પેસ્ટ કરવાની છે બરાબર છે, જે રીતે આગળ કરીએ એવી આગળ પણ કરવાની છે બરાબર છે। પછી આગળના બીટ માર્ક પર આવી જવાનું છે, ફરી અહીંથી આપણે એને પેસ્ટ કરવાની છે ઉપરથી, તો તમે જોઈ શકો છો કઈ રીતે બરાબર છે। પછી આગળ આવી જવાનું છે, પછી ત્રીજા બીટ માર્ક પર આપણે અહીંથી ઉપર એને પેસ્ટ કરી દેવાનું છે બરાબર છે। તો આપણે 3 વિડીયો લાગી ગઈ છે બરાબર છે। ત્યારબાદ પછી આપણે અહીંથી આપણે એને ફોટા લેવાના છે, જે આપણે લીધા એ ફોટા લેવાના છે બરાબર છે। તો સિમ્પલી આપણે અહીંથી પણ ફૂલ સ્ક્રીનમાં કરી નાખશું અને અહીંથી પણ આપણે જે પેલા ફોટા લીધા 4 એવા પણ અહીં આગળ ફોટા લઈ લેવાના છે બરાબર છે। અહીં આગળથી આપણે વિડીયો જે છે સ્પીડમાં કરી નાખીશ, કારણ કે બહુ વિડીયો આપણે બતાવીશું તો લાંબુ થઈ જશે વિડીયો બરાબર। તો સ્પીડમાં વિડીયો કર્યું તમે જોઈ શકો છો આપણે કઈ રીતે ફોટા લઈ લેવાના છે બરાબર છે। તો સિમ્પલી આપણે જે પહેલા લીધા એવી જ રીતે અહીંથી પણ આપણે ફોટા લઈ લેવાના છે બરાબર છે। હું સ્પીડમાં વિડીયો કરું છું બરાબર છે, તો આપણે એ જ રીતે પ્રોસેસ કરવાની છે બરાબર છે। તો ફટાફટ અહીંથી લઈ લઉં છું ફોટા બરાબર છે। થોડુંક કટ કર્યું હતું બરાબર છે, લાંબુ નથી એટલા માટે તો આપણે પ્લસ વાળા આઇકન પર ક્લિક કરવાનું છે બરાબર છે। આપણે એક વિડીયો લેવાની છે, વિડીયોની લિંક તમને ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે, એટલે કે એ વિડીયો તમને ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે બરાબર છે। પ્લસ વાળા આઇકન પર ક્લિક કરીને આપણે વિડીયો એડ કરવાનું છે બરાબર છે। આપણે સિમ્પલી એની વિડીયો એડ કરી નાખીએ છીએ બરાબર છે। હેપી બર્થડેની વિડીયો છે બરાબર છે। તો આપણે સિમ્પલી વિડીયો એડ કર્યું છે, એનું મ્યુઝિક જે છે બંધ કરી નાખવાનું છે બરાબર છે તમારે હોય તો। ત્યાર પછી આપણે નીચેની તરફ આવી જવાનું છે, નીચેની તરફ આવીને જે એક્સ્ટ્રા પાર્ટ હોય એને ડિલીટ કરી નાખવાનો છે, મ્યુઝિક પ્રમાણે કરી નાખવાનું છે બરાબર છે। તો આપણે ફટાફટ જે એક્સ્ટ્રા પાર્ટ હોય એને ડિલીટ કરી નાખીએ છીએ, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે કઈ રીતે આપણે કટ કરવાનું છે બરાબર છે। પછી આપણે જે ઇફેક્ટ લગાવવાની છે બરાબર છે, ફોટા પર જે ઇફેક્ટ છે લગાવવાની છે, તો આપણે સિમ્પલી બેક આવવાનું છે। બેક આવીને આપણે જે એક્સએમએલ પેજની લિંક છે બરાબર છે એની પર આપણે જતું રહેવાનું છે। જઈને આપણે જે પહેલા ફોટાની જે ઇફેક્ટ છે
એને કોપી કરવાની છે. કોપી કરવા માટે સિમ્પલી કોપી ઇફેક્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરજો અને કોપી ઇફેક્ટ ક્રિએટ પર કરજો એટલે કોપી થઈ જશે. બરાબર છે. ત્યારબાદ આપણે બેક આવવાનું છે. બેક આવ્યા બાદ આપણે પ્રોજેક્ટમાં જતું રહેવાનું છે. પ્રોજેક્ટમાં જઈને આપણે જે ફર્સ્ટ ફોટો છે બરાબર છે, જે પહેલો ઇમેજ લગાવ્યો હતો આપણે બરાબર છે, આગળ આવીને તમે જોઈ લેવાનું છે કે પહેલો ઇમેજ કયો છે. બરાબર છે. આપણે 4 ફોટા લગાવ્યા, એમાં જે પહેલો ઇમેજ છે એની પર આપણે એને પેસ્ટ કરી દેવાની છે સિમ્પલ રીતે, જે રીતે હું કરું છું. બરાબર છે. ત્યારબાદ આપણે જે એક છોડીને એક ફોટા ઉપર પેસ્ટ કરવાની છે. બરાબર છે. જે 8 ફોટા છે કુલ, એમાંથી એક ફોટો છોડીને એક ફોટા પર પેસ્ટ કરવાની છે. બરાબર છે. તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કઈ રીતે હું કરું છું. બરાબર છે. અહીંયા આગળ ફટાફટ આગળ પેસ્ટ કરી નાખીશું. બરાબર છે. આપણે એક છોડીને એક ફોટા પર પેસ્ટ કરવાનું છે, ભૂલતા નહીં. બરાબર. એક ફોટો છોડીને એક ફોટા પર પેસ્ટ કરવાનું છે. બરાબર. ધ્યાનથી કરી નાખજો. બરાબર છે. તો આપણે અહીંથી ફટાફટ આપણે કરી નાખીએ છીએ. બરાબર છે. તો તમે ધ્યાનથી પેસ્ટ કરજો. બરાબર છે. તો આપણે ફટાફટ પછી બેક આવવાનું છે. બેક આવ્યા બાદ આપણે પછી એક્સએમએલ લિંક જતું રહેવાનું છે. પછી જે બીજા નંબરની જે આપણે ફોટો છે બરાબર છે, એની પર આપણે ઇફેક્ટ કોપી કરવાની છે. બરાબર. એટલે એની ઇફેક્ટ કોપી કરવાની છે. કોપી કર્યા બાદ આપણે જે ફોટા રહી ગયા હતા બરાબર છે, વચ્ચેના જે ફોટા રહી ગયા હતા એની ઉપર આપણે ઇફેક્ટ છે પેસ્ટ કરવાની છે. બરાબર છે. તો સિમ્પલ તમે જોઈ શકો છો કઈ રીતે હું કરું છું. બરાબર છે. એ રીતે તમારે પણ કરી લેવાનું છે. બરાબર છે. તો ફટાફટ આપણે એની ઇફેક્ટને પેસ્ટ કરી લઈએ છીએ. બરાબર છે. એ વિડીયોને કટ કરીશ તો વિડીયો આખું બધું તમને લાંબુ થઈ જશે. બરાબર છે. તો આપણે વિડીયોને થોડું કટ કરીએ છીએ. બરાબર છે. તો વિડીયોને કટ કર્યા બાદ તમે જોઈ શકો છો કે જે આપણી ઇફેક્ટ છે, આપણા જે ફોટા છે, આપણે જે વિડીયો છે બરાબર કમ્પ્લીટ રીતે લાગીને તૈયાર થઈ ગયા છે અને કમ્પ્લીટ રીતે આપણે સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. બરાબર છે. અને ઉપર તેને એક્સપોર્ટ કરી લેવાનું છે. બરાબર છે. તો ઉપરથી સિમ્પલી આપણે એને એક્સપોર્ટ પણ કરી લઈશું. બરાબર છે. તો ગાઈસ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આવી જ વિડીયો સાથે મળીએ છીએ આવી ચેનલ ઉપર નેક્સ્ટ વિડીયોની અંદર. જય માતાજી.